હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ મોહનથાળ. મોહનથાળ આપણે બે રીતે બનાવી શકાય. એક તો માવા વગર અને એક માવો નાખીને પણ બનાવી શકાય છે. તો આજે આપણે માવો યુઝ કર્યા વગર મોહનથાળ બનાવીશું. તો તેના માટે 2 કપ બેસન કરકરો લોટ, 1 કપ ખાંડ, 1 કપ ઘી, 2 થી 3 ચમચી દૂધ, 1 ચમચી પિસ્તા, 1 ચમચી બદામ અને જરૂર પ્રમાણે પાણી. સૌથી પહેલાં આપણે આ જે ચણાનો કરકરો લોટ લીધો છે તેમાં આપણે દૂધનો ધાબો દેવાનો છે. તો એમાં આપણે 1 ચમચી ઘી નાખીશું. હવે તેમાં થોડું દૂધ નાખી અને તેને આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈ ધાબો દઈને તૈયાર કરી લઈએ. બને ત્યાં સુધી ઘરનું ઘી જ યુઝ કરવું, જેથી તેનો ટેસ્ટ વધારે સરસ આવે છે. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે ઘઉં ચાળવાનો ચાયણો હોય છે તેનાથી આપણે સાળીને તૈયાર કરી લઈએ. આને હાથથી આપણે સરસ રીતે સાળી લેવાનો છે. આ રીતે તો આ સળાઈને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે હાથથી બરાબર મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયું છે. ઘી ગરમ કરવા મૂકી દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં બેસન એડ કરી દઈએ. આને આપણે સ્લો ટુ મીડિયમ ગેસ પર શેકવાનો છે. શરૂઆતમાં જ્યારે તમે મિક્સ કરશો ત્યારે આ રીતે ડ્રાય લાગશે, પણ જેમ જેમ શેકાતો જશે તેમ એમાંથી ઘી છૂટું પડતું જશે. આને શેકવામાં સહેજ પણ ઉતાવળ નથી કરવાની. તેને આપણે શાંતિથી શેકીશું. આ મોહનથાળને આપણે એકદમ કણીવાળો બનાવીને તૈયાર કરીશું. 8 થી 10 મિનિટ થઈ ગઈ છે. તો એમાં આ રીતે ઉભરા આવવા મળશે એટલે આપણો લોટ શેકાઈ જવા આવ્યો છે. અને આ લોટને આપણે આ રીતે સતત હલાવતા રહેવું, જેથી લોટ એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ જાય. આ લોટને આપણે થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. હવે આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તેને આપણે નીચે ઉતારી લઈએ. હવે આપણે ચાસણી બનાવી લઈશું. તેમાં ખાંડ નાખી દઈએ. જરૂર પ્રમાણે પાણી નાખી દઈએ. આપણે જે લોટ શેક્યો છે તેને પણ કઢાઈ ગરમ છે તો આ રીતે તેને હલાવતા રહીએ. ચાસણીને પણ આપણે આ રીતે જ હલાવતા રહીશું અને ગેસ આપણે મીડિયમ જ રાખીશું. આ રીતે આપણે તાર થાય ત્યાં સુધી તેની ચાસણી લેવાની છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે મૂકી દઈએ અને આની અંદર આપણે છાશને નાખી દઈએ. હવે તેને બરાબર મિક્સ કરી લઈએ. આ મોહનથાળમાં મેં ફૂડ કલર એડ નથી કર્યો. તમારે કરવો હોય તો કરી શકાય છે. અને તેને આ રીતે થોડી વાર હલાવતા રહીએ. આ રીતે તેને 1 મિનિટ માટે રહેવા દઈ પછી તેને નીચે ઉતારી લઈએ. હવે આને નીચે લઈ આ રીતે થોડી વાર માટે હલાવી લઈએ અને તેમાં ઇલાયચી પાવડર નાખી દઈએ. બરાબર મિક્સ કરી લઈએ. ડીશને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. ગ્રીસ થઈ ગઈ છે ડીશ.
થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે તેને ડીશમાં લઈ લઈએ. બરાબર કરી લઈએ ને સરખું. હવે તેના ઉપર બદામની કતરણથી તૈયાર કરી લઈએ. થોડા પિસ્તા. હવે તેને ઠંડુ થવા માટે મૂકી દઈએ. આ મોહનથાળને 3 થી 4 કલાક માટે રહેવા દીધો છે તો સરસ સેટ થઈ ગયો છે. મેં આને માવા વગર બનાવ્યો છે તો પણ આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. તેને કટ કરી લઈએ. આપણે જે કરકરું બેસન હોય છે એ યુઝ કર્યો છે જેથી એકદમ દાણાદાર ટેક્સચર આવે છે. હવે આપણો મોહનથાળ સર્વિંગ માટે રેડી છે. આને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે અને જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.